चल बाळको तमे आगळना विडियोनी अंदर क्रियाशील समूहोनी व्याख्या अने ए क्रियाशील समूहोना उदाहरणो शीख्या। अल्कोहोल, आल्डिहाइड, किटोन, कार्बोक्सिलिक एसिड आ बधी बाबतो शीखी गया तमे। पण मित्रों, क्रियाशील समूह कोईपण क्रियाशील समूह ने कार्बन श्रृंखला साथे जोड़ी नवा कार्बनिक संयोजनों केवी रीते बनावाय ए आपणे आ विडियोमां शीखवाना छीए। पण अपने क्रियाशील समूह ने जोड़ी और नवा कार्बनिक संयोजनों बनावता शीखी ए पेला क्रियाशील समूह ने आधार कार्बनिक संयोजनों की सामनधर्मी श्रेणी शुरू थाई छे। तो ये सामनधर्मी श्रेणी एटले शू? सामनधर्मी श्रेणी की लाक्षणिकता जणावो अने त्यारबाद आपणे क्रियाशील समूह उदाहरण ने आधार नवा नवा संयोजनों बनावता शीखवानुं छे। तो मित्रों, पहली बात तो ये कि सामनधर्मी श्रेणी एटले शू, बराबर? नाम परथी थोड़ोक समजवानो प्रयत्न करीए अने पछी जेनो धर्म समान छे। धर्म एटले शू? अहीं कई हिंदू, मुस्लिम, ख्रिस्ती के ईसाई एवं नहीं। धर्म एटले शू? अहीं जेनो क्रियाशील समूह समान छे। मैं तमने अगाउ एक वाक्य समझाव्युं अगला विडियो में कि जेना क्रियाशील समूह समान होय ए समान रासायणिक प्रक्रिया आपे, समान गुणधर्म धरावे। तो जेना क्रियाशील समूह समान होय ए संयोजनों समान धर्मी श्रेणी बनावे। तो कार्बनिक संयोजन समान धर्मी श्रेणी एटले कार्बनिक संयोजनों की एवी श्रेणी के जेमा कार्बन श्रृंखला में रहेला हाइड्रोजन ने समान प्रकारना क्रियाशील समूह द्वारा विस्थापित करवामां आवे। एक कार्बन श्रृंखलाना हाइड्रोजन ने विस्थापित करवानो, पण कोना वडे? समान प्रकारना क्रियाशील समूह द्वारा विस्थापित करवामां आवे एने समान धर्मी श्रेणी कहेवाय। तो अहीं हुं तमने एनी एक व्याख्या आपी दऊं छुं, समान धर्मी श्रेणी एटले शुं, बराबर? कार्बनिक संयोजनोनी एवी श्रेणी के जेमां कार्बन श्रृंखलामां रहेला हाइड्रोजनने समान प्रकारना क्रियाशील समूह वडे विस्थापित करवामां आवे। क्रियाशील समूह खरो, पण समान क्रियाशील समूह वडे विस्थापित करवामां आवे त्यारे रचाती श्रेणी ने समान धर्मी श्रेणी कहे। फरीथी व्याख्या समझो, कार्बनिक संयोजनोनी एवी श्रेणी के जेमां कार्बन श्रृंखलामां रहेला हाइड्रोजन ने समान क्रियाशील समूह द्वारा विस्थापित करवामां आवे एवी श्रेणी ने समान धर्मी श्रेणी कहेवाय। समान धर्मी श्रेणीना दरेक संयोजन में रहेला तत्वों अने क्रियाशील समूह समान होय छे। ए तो मैं ऊपरनी व्याख्या में कही दीधुं के क्रियाशील समूह में रहेला तत्वों अने क्रियाशील समूह समान होय। दाखला तरीके श्रेणीना दरेक सभ्य ने समान आण्विक सूत्र वडे दर्शावी शकाय। जे समान धर्मी श्रेणी होय एना दरेक सभ्य ने समान आण्विक सूत्र वडे दर्शाई शकाय। मानो के आपणे आल्केन श्रेणी शीख्या, आल्केन श्रेणी शीख्या, मिथेन, इथेन, प्रोपेन, ब्यूटेन, पेंटेन, हेक्सेन। तो तमे जो दरेकनुं सामान्य सूत्र शुं हतुं आल्केन श्रेणीनुं? CnH2n+2। तो आल्केन श्रेणी ए एक प्रकारनी समान धर्मी श्रेणी छे, एक प्रकारनी समान धर्मी श्रेणी छे। कारण के बधाईना नामने अंत एन आवे छे, मिथ एन, इथ एन, प्रोप एन, ब्यूट एन, पेंट एन, हेक्स एन, बधामां कार्बन संख्या ने हाइड्रोजन संख्यानो समान वधारो जोवा मळे छे। हुं तमने हमणां एनुं उदाहरण साथे समजावीश। तो मित्रों, बे मुद्दा मैं तमने समान धर्मी श्रेणी ना कीधा के समान धर्मी श्रेणी में रहेला दरेक संयोजनों में रहेला तत्वों अने क्रियाशील समूह समान होय, दरेक ने समान आण्विक सूत्र थी दर्शावाय। दाखला तरीके CnH2n+2 समान आण्विक सूत्र थी दर्शावाय। हवे हुं मित्रों त्रण तमने मुद्दाओ एवा कहूं छुं, आ त्रण मुद्दाओ कीधा बाद हुं तमने एनुं उदाहरण समझावानुं छुं। पहला बे मुद्दा ए छे के समान धर्मी श्रेणीना कोईपण बे क्रमिक सभ्यों वच्चे CH2 नो तफावत होय, बे क्रमिक सभ्योना आण्विक सूत्रों वच्चे केटलानो तफावत होय? CH2 नो तफावत होय, एने आपणे उदाहरण द्वारा समझीशुं। फरीथी व्यवस्थित वात समजो, समान धर्मी श्रेणीना बे क्रमिक सभ्यों वच्चे आण्विक सूत्रमां CH2 नो तफावत होय। હવે જો બાળકો CH2 નો તફાવત હોય ને તો એના આણ્વીય દળમાં 14U નો તફાવત હોય। કેવી રીતે 14U નો? જો કાર્બન છે, બરાબર, આપણે આમ વાત કરીએ કે કાર્બનનું પરમાણ્વીય દળ
कार्बन नो परमाणु दर बार छे, सीएच टू नो तफावत हो तो हाइड्रोजन बे छे एटले एनु परमाणु दर बे थाशे, तो बार वत्ता बे एटले केटला थाय 14, एटले कोईपण श्रेणीना बे सभ्यो वच्चे आणविक दर में 14 यू नो तफावत, यू एटले आणविक दर नो एकम छे, 14 यू नो तफावत हशे। हूँ तमने समझावा माटे उदाहरण आपीश कि केवी रीते बे क्रमिक सभ्यो वच्चे 14 यू नो तफावत छे, बराबर, ए आपणे समजीशुं। पण अत्यारे मुद्दो याद राखियो कि श्रेणीना कोईपण बे क्रमिक सभ्योना आणविक सूत्रो वच्चे 14 सीएच टू नो तफावत होय અને આણ્વીય દળમાં 14 યુનો તફાવત હોય, અને છેલ્લી આ વાત પણ યાદ રાખી લ્યો કે શ્રેણીના દરેક સભ્યનું જે નામકરણ આપણે કરીશું એ નામકરણમાં સમાન પૂર્વક જોવા મળશે, અથવા તો પૂર્વક અથવા તો પ્રત્યે, આપણે ના કીધું મિથ એન, એન પ્રત્યે છે। માનો કે તમે આલ્કિન શ્રેણી લ્યો, ઇથિન, પ્રોપિન, બ્યુટિન, પેન્ટિન, એક્ઝિન, તો ઇન આવ્યું, બધે શું આવ્યું, ઇન, તો એ પ્રત્યય છે, તો બધામાં આલ્કિનની આખી શ્રેણીમાં ઇન પ્રત્યય લાગે, સમાન પ્રત્યય લાગે, એટલે નામકરણ। આ તો આપણે આલ્કોહોલનું, આલ્ડીહાઇડનું, બધાનું નામકરણ શીખવાનું છે, તો બધામાં આલ્કોહોલ હશે તો બધાની પાછળ આલ્કોહોલ શબ્દ લાગશે, ઓલ પ્રત્યય લાગશે, શું પ્રત્યય લાગશે ને એ આપણે એનું એક કોષ્ટક શીખવાના છીએ ક્રિયાશીલ સમૂહમાં। પણ અત્યારે આટલી વાતને સમજાવવા માટે આપણે એક ઉદાહરણ લઈએ, અને એ ઉદાહરણને આધારે હું તમને છે એ ઉપરના ત્રણ મુદ્દાઓ છે એ વિગતવાર પાછા સમજાવીશ। જોજો વ્યવસ્થિત, આપણે એક્ઝામ્પલને સમજીએ કે કોઈપણ બે ક્રમિક સભ્યોના આણ્વીય સૂત્ર વચ્ચે સીએચ ટુનો તફાવત હોય। ચાલો આ સીએચ ફોર મિથેન છે, એના પછી કોણ છે, તો કે ઇથેન છે, એની વચ્ચે સીએચ ટુનો તફાવત સાબિત કરવા માટે આપણા મિથેન છે એમાં સીએચ ટુ ઉમેરો, હું ઉમેરો વત્તા સીએચ ટુ કરો, ચાલો સીએચ ટુ, તો શું થવાનું છે એ જોઈ લ્યો વ્યવસ્થિત। જો આ એક કાર્બન હતો અને આ બીજો કાર્બન આવ્યો એટલે બીજું એ સી ટુ બની ગયું, ચાર હાઇડ્રોજન અને બે હાઇડ્રોજન બીજા સી ટુ એચ સિક્સ, જો નીચેનું સૂત્ર બની ગયું, મિથેનના સૂત્ર સીએચ ફોરમાં સીએચ ટુ ઉમેરતા સી ટુ એચ સિક્સ નીચેનું સૂત્ર બની ગયું, નીચેનું સૂત્ર સી ટુ એચ સિક્સમાં વળી પાછું સીએચ ટુ ઉમેરશો, તમે વળી પાછું તમે એમાં સીએચ ટુ ઉમેરશો તો એની નીચેનું સૂત્ર બની જાય, બે કાર્બન આ છે, એક આ છે, ટોટલ ત્રણ કાર્બન આવી ગયા, છ હાઇડ્રોજન આ છે, આ બે હાઇડ્રોજન, છ બે આઠ હાઇડ્રોજન, એના પછીનું સૂત્ર બની ગયું। તો આનો મિનિંગ એવો પણ થાય કે આ જે સૂત્ર છે સી થ્રી એચ એટ, એમાંથી સીએચ ટુને તમે બાદ કરો, સીએચ ટુને બાદ કરશો તો ઉપરનું સૂત્ર બની જશે, તો ઉપરનું સૂત્ર બની જશે, જો ત્રણમાંથી એક કાર્બન બાદ એટલે સી ટુ, આઠમાંથી બે હાઇડ્રોજન બાદ એટલે એચ સિક્સ। તો એનો મિનિંગ એવો છે કે બે ક્રમિક હાઇડ્રોજન વચ્ચે, બે ક્રમિક હાઇડ્રોકાર્બન વચ્ચે સીએચ ટુ જેટલો તફાવત છે, એકમાં સીએચ ટુ ઉમેરો તો બીજું, બીજામાં સીએચ ટુ ઉમેરો તો ત્રીજું, ત્રીજામાં સીએચ ટુ ઉમેરો તો ચોથું, ચોથામાં સીએચ ટુ ઉમેરો તો પાંચમું। સમજાય છે વાત, મિથેન હતું સીએચ ફોર માં સીએચ ટુ ઉમેર્યું તો ઇથેન સી ટુ એચ સિક્સ, ઇથેન હતું સી ટુ એચ સિક્સ એમાં સીએચ ટુ ઉમેર્યું તો સી થ્રી એચ એટ, પણ ઊંધું વિચારો કે સી થ્રી એચ એટ છે, સી થ્રી એચ એટ પ્રોપેન છે, એમાંથી સીએચ ટુ બાદ કરો તો ઇથેન સી ટુ એચ સિક્સ, ઇથેનમાંથી સીએચ ટુ બાદ કરો તો મિથેન, એનો મિનિંગ સમજાય સીએચ ટુનો તફાવત હોય। હવે જો સીએચ ટુનો તફાવત હોય તો મેં તમને સમજાવ્યું આણ્વીય દળમાં 14 યુનો તફાવત હોય, કારણ કે સીએચ ટુ એટલે 14, કાર્બનિક એનું દળ છે એ 14 થાય, કાર્બનના 12, હાઇડ્રોજનના 2, 12ને 2 14 થાય, એટલે બે વચ્ચે 14 યુનો તફાવત રહેવાનો। એમ છતાંય 14 યુનો તફાવત સમજાવવા માટે હું અહીંયા બેના આણ્વીય દળ લખું, ચાલો મિથેનનું આણ્વીય દળ લખવું છે, તો કાર્બનનું કેટલું થાય કયો જી મને, કાર્બનનું આણ્વીય દળ, પરમાણુ દળ કેટલું થાય 12, વત્તા બે, ચાર હાઇડ્રોજન છે તો 12 ને 4 16 હાઇડ્રોજન છે, એ ચાર હાઇડ્રોજનનું તો કેટલું થયું, મિથેનનું આણ્વીય દળ કેટલું થયું 16 થઈ ગયું, રેડી સમજાણી વાત। હવે ઇથેનનું જુઓ તો 12 2 24 થશે, બે કાર્બન છે એટલે 24 થશે, કેટલા થશે 24 થશે, અને પ્લસ એમાં
કેટલા કરવાના છ હાઇડ્રોજન છે ચોવીસ ને છ કેટલા થશે મને કહો જોઈએ ચોવીસ ને છ તો કે ત્રીસ તમે હવે જોઈ લ્યો જી સોળ અને ત્રીસ વચ્ચેનો તફાવત કેટલો થયો સોળ અને ત્રીસ વચ્ચે તફાવત કેટલો થયો ચૌદનો થયો તો આણવીય દળ વચ્ચે ચૌદ યુનો તફાવત એમ આનું આણવીય દળ લખો બાર તેરી છત્રીસ છત્રીસ ને આઠ કેટલું થયું ચુમ્માલીસ છત્રીસ ને આઠ ચુમ્માલીસ તો આણવીય દળ આનું ચુમ્માલીસ આવ્યું આગલાનું ત્રીસ હતું તો આ બે વચ્ચે કેટલાનો તફાવત થયો ચૌદ યુનો કોઈ પણ શ્રેણીમાં આવું જોવા મળશે આલ્કેન શ્રેણી હોય તો પણ ભલે આલ્કિન શ્રેણી હોય તો પણ ભલે આલ્કાઇન શ્રેણી હોય તો પણ ભલે આલ્કોહોલ હોય તો પણ ભલે આલ્ડિહાઇડ હોય તો પણ ભલે આ બે મુદ્દા યાદ રાખજો એ બધાની વચ્ચે સીએચ ટુનો તફાવત હશે અને આણ્વીય દળ વચ્ચે ચૌદ યુનો તફાવત હશે અને દરેકને સમાન પૂર્વક લાગતો હશે તો પૂર્વક કારણ કે આપણે ક્લોરિનવાળી શૃંખલા આવશે ને મિત્રો એમાં પૂર્વક લાગશે ક્લોરોમિથેન ક્લોરોઇથેન ક્લોરોપ્રોપેન ક્લોરોબ્યુટેન બાકી બધા એમાં પ્રત્યય લાગશે હે ઇન ઇથ ઇન પ્રોપ ઇન બ્યુટી બધા પ્રત્યય લાગશે પણ જે ક્લોરોવાળી આવશે ને એમાં પૂર્વક પૂર્વક એટલે આગળ લાગે નહીં પૂર્વક અને પ્રત્યય લાગે નામ તો નામને અંતે કોઈ લાગે ને તો એ પ્રત્યય કહેવાય એટલે આ ત્રણ મુદ્દા સમજાણા બરાબર આનું હજુ માની લો કે ઉદાહરણ તમારે જોવું હોય કે માનો કે મિથેન ઇથેનની શ્રેણીને બદલે તમારે ઇથિન શ્રેણી લેવી હોય તમારે ચકાસવાનું છે તમને લેસન માટે આપું છું તમારે બે ક્રમિક સભ્યો વચ્ચે સીએચ ટુનો તફાવત છે કે નહીં જોઈ લ્યો આમાં સી ટુ એચ ફોરમાં સીએચ ટુ ઉમેરો આ આવી જાય છે આમાં સીએચ ટુ ઉમેરો બ્યુટીન આવી જાય છે જોઈ લ્યો જો સીએચ ટુનો તફાવત હશે તો ચૌદ યુનો તફાવત હશે આનું આણ્વીય દળ નક્કી કરો આનું આણ્વીય દળ નક્કી કરો બે વચ્ચે જુઓ ચૌદનો ડિફરન્સ છે એ તમે જોઈ લ્યો એટલે સમાન ધર્મી શ્રેણીની અંદર આ ડિફરન્સ તમને માલુમ પડી જાય ત્રણ મુદ્દા સમજાવ્યા શ્રેણીના દરેક સભ્યમાં જો સમાન ક્રિયાશીલ હોય તો એ સમાન પ્રક્રિયા આપે એ મેં તમને અગાઉ પણ કીધું છું જો ક્રિયાશીલ સમૂહ સમાન હોય તો સમાન રાસાયણિક પ્રક્રિયા આપે છે અને કોઈ પણ સમાન ધર્મી શ્રેણીમાં જો આણ્વીય દળ વધે જો આપણે મિથેનનું આણ્વીય દળ લીધું હતું તો કેટલું આવ્યું હતું ચૌદ બરાબર કેટલું આવ્યું હતું આપણે સોરી સોળ આવ્યું હતું મિથેનનું સોળ આવ્યું હતું ઇથેનનું લીધું હતું કેટલું આવ્યું ત્રીસ તો જેમ આણ્વીય દળ વધ્યું ચૌદ જેમ નીચે જાઓ ને આણ્વીય દળ વધશે જ શ્રેણીમાં મિથેન ઇથેન પ્રોપેન બ્યુટેન કારણ કે કાર્બન વધે હાઇડ્રોજન વધે એટલે આણ્વીય દળ તો વધવાનું જ છે તો જેમ આણ્વીય દળ વધે એમ ભૌતિક ગુણધર્મોમાં ક્રમબદ્ધતા જોવા મળે એટલે ક્રમબદ્ધ વધારો જોવા મળે આણ્વીય દળ વધે એમ એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં વધારો જોવા મળે આણ્વીય દળ વધે એમ એના ભૌતિક ગુણધર્મો જેમ કે દ્રાવ્યતામાં પણ સમાન ક્રમબદ્ધતા જોવા મળે ટૂંકમાં રાસાયણિક ગુણધર્મો એક સમાન જળવાઈ રહે એના રાસાયણિક ગુણધર્મો એક સમાન હોય પણ આણ્વીય દળ વધે એમ ભૌતિક ગુણધર્મો જો કેટલી વસ્તુમાં વધારો જોવા મળશે ક્રમશઃ ભૌતિક ગુણધર્મોમાં ક્રમબદ્ધ વધારો જોવા મળે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ક્રમશઃ વધતા જાય દ્રાવ્યતા પણ વધતી જાય આ ત્રણ વસ્તુ વધતી જાય પણ એક વસ્તુ સમાન રહે એ છે રાસાયણિક ગુણધર્મોમાં એક સમાનતા જોવા મળે રાસાયણિક ગુણધર્મોમાં એક સમાનતા જોવા મળે એના ભૌતિક ગુણધર્મો ગલન બિંદુ ઉત્કલન બિંદુ દ્રાવ્યતા આમાં વધારો ક્રમશઃ વધારો થાય પણ મિત્રો યાદ રાખજો હજી સમજાવું છું એક જ ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનિક સંયોજનોના રાસાયણિક ગુણધર્મો એક સમાન જળવાઈ રહે મેં તમને કીધું હતું કોઈની એક હરખી અટક હોય તો એના ગુણધર્મો સમાન અટક એટલે ક્રિયાશીલ સમૂહ યાદ રાખ તો આવડી જશે અને સમજાઈ પણ જશે અને યાદ પણ રહી જશે ચાલો બાળકો ક્રિયાશીલ સમૂહ માટે સમાન ધર્મી શ્રેણી અને એની આખી જે ટૂંક નોંધ છે એ પૂરી થાય એની અંદર મેં તમને વ્યાખ્યા આપી એના બે મુદ્દા આગળના કીધા પછી ત્રણ મુદ્દા કીધા તફાવત સીએચ ટુનો ચૌદ યુનો તફાવત સમાનપૂર્વક પ્રત્યે લાગે સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા દરેક સભ્યોની રાસાયણિક પ્રક્રિયા સમાન હોય અને સમાન ધર્મી શ્રેણીમાં જે માનવીય દળ વધે એમ ભૌતિક ગુણધર્મોમાં ક્રમબદ્ધ વધારો જોવા મળે ગલન બિંદુ ઉત્કલન બિંદુ વધે દ્રાવ્યતામાં વધારો જોવા મળે અને રાસાયણિક ગુણધર્મો સમાન રહે આ સમાન ધર્મી શ્રેણી પૂરું હું માનો કે તમારે
કાર્બનિક સંયોજનોનું નામકરણ કરવું છે. આપણે કહ્યું એમ ઘણા બધા ક્રિયાશીલ સમૂહો છે, આલ્કોહોલ, આલ્ડિહાઇડ, કિટોન, કાર્બોક્સિલિક એસિડ, બધા સંયોજનોનું નામકરણ આવશે. આપણે અહીંયા નામકરણ કરવા માટે આપણે એના ફૈબા બની જવાનું છે. થોડા સમય માટે છે એનું નામકરણ કરવું હોય તો એના શું બની જવાનું છે, ફૈબા બની જવાનું છે કાર્બનિક સંયોજનોના નામકરણ માટે. તો ચલો એક પહેલાં તમને કહી દઉં, કોઈ પણ કાર્બનિક સંયોજનનું નામકરણ કરવું હોય ને તો પહેલાં એનું એક મૂળ આલ્કેન શ્રેણી છે એની કાર્બનની સંખ્યા તમારે નક્કી કરવાની. પહેલો તબક્કો કહું છું મિત્રો, યાદ રાખજો, જો આ વસ્તુ ખબર પડશે તો જ આવશે. કોઈ પણ કાર્બનિક સંયોજનનું નામકરણ કરવા માટે આપેલા સંયોજનમાં કાર્બન પરમાણુની સંખ્યા નક્કી કરો કે આ સંયોજનની અંદર કેટલા કાર્બન છે. સંખ્યા નક્કી કર્યા બાદ એનું આલ્કેનનું મૂળ નક્કી કરો. અત્યારે નહીં સમજાય, હું ઉદાહરણ આપીશ તમને. આલ્કેનનું મૂળ નક્કી કરો અને પછી એનું નામકરણ નક્કી કરો. જુઓ હું તમને મિથેન ઇથેનની શ્રેણી આલ્કેનનું મૂળ કહી દઉં છું. જે હું કહી દઉં છું એટલે નહીં, જે તમે પણ જાણો છો. એક કાર્બન હોય બરાબર તો મિથેન, બે હોય તો ઇથેન, ત્રણ હોય તો પ્રોપેન, ચાર હોય તો બ્યુટેન, પાંચ હોય તો પેન્ટેન, છ હોય તો હેક્ઝેન, સાત હોય તો હેપ્ટેન, આઠ હોય તો ઓક્ટેન, નવ હોય તો નોનેન, દસ હોય તો ડિકેન. કાર્બનના આધારે કાર્બનિક સંયોજનના મૂળ આલ્કેન નામ યાદ રાખો તમારે પહેલાં નક્કી કરવા પડશે. કેટલા કાર્બન છે એના આધારે, ચાર કાર્બન હોય તો તમને મૂળ આલ્કેન નામ ખબર હોવી જોઈએ. બસ પછી એની અટક, અટક એટલે ક્રિયાશીલ સમૂહ, ક્રિયાશીલ સમૂહના આધારે એના નામમાં થતો ફેરફાર હું સમજાવવા જઈ રહ્યો છું. બસ પછી તો તમને ક્રિયાશીલ સમૂહ ખબર પડી જાય. જો તમને કીધું નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે ક્રિયાશીલ સમૂહના હાજરીના કિસ્સામાં એના પૂર્વક અને પ્રત્યે, શું પૂર્વક લગાડો, મેં તમને કીધું ક્લોરોની સિરીઝ આવશે ને એમાં પૂર્વક આવશે, બાકી બધે પ્રત્યે આવશે અને નામ દર્શાવવાના આવે. હાલો આપણે એક ઉદાહરણ લઈએ, ક્રિયાશીલ સમૂહ લઈ એને પૂર્વક હું લાગે એ લઈ લઈ અને એનું ઉદાહરણ લઈ લઈ, ચાલો એટલે તમને છે ને ખ્યાલ આવી જાય. આપણે પહેલો લઈએ હેલોજન ક્રિયાશીલ સમૂહ જેમાં ક્લોરિન અને બ્રોમિન હોય. તો મિત્રો મેં તમને સમજાવ્યું હતું ત્યારે કે એક હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરિન વડે કરીને અહીંયા ક્લોરિન જોડાઈ ગયું, બ્રોમિન વડે કરીને બ્રોમિન જોડાઈ ગયું. હવે આનું નામકરણ લેવું છે બરાબર. આ નામકરણને યાદ રાખજો આઈયુપીએસી નામકરણ કહેવાય. આઈયુપીએસી શું કહેવાય? આઈયુપીએસી નામકરણ કહેવાય. હવે આઈયુપીએસી એટલે શું? ઇન્ટરનેશનલ યુનિયન ઓફ પ્યોર એન્ડ એપ્લાઇડ કેમેસ્ટ્રી, યાદ રાખજો પૂરું નામ ઇન્ટરનેશનલ યુનિયન ફોર પ્યોર એન્ડ એપ્લાઇડ કેમેસ્ટ્રી. મતલબ રસાયણ વિજ્ઞાનની અંદર કાર્બનિક સંયોજનો કે અન્ય સંયોજનોને નામ આપવા માટે બનેલી સંસ્થા, એનું નામકરણ કરવા માટે બનેલી સંસ્થા. આ કાર્બનિક સંયોજનોની ફૈબા, આ જે કાર્બનિક સંયોજનોને હું નામ આપતા તમને શીખવાડવાનો છું એની ફૈબાએ જે નામ પાડ્યા છે. ફૈબા કોણ? કાર્બનિક સંયોજનોના નામ આપવાની આઈયુપીએસી નામની સંસ્થા, ઇન્ટરનેશનલ યુનિયન ફોર પ્યોર એન્ડ અપ્લાઇડ કેમેસ્ટ્રી, જે કાર્બનિક સંયોજનોના નામ આપે છે. જો હેલોજન સમૂહ લાગેલો હોય એટલે કે ક્લોરિન કે બ્રોમિન લાગેલું હોય તો એ કાર્બનિક સંયોજનોમાં પૂર્વક લખવાનો. આ ક્લોરિન અને બ્રોમિન એનો પૂર્વક છે, એ પૂર્વક એટલે આગળ લખાય એટલે ક્લોરો. હવે તમારે શું કરવાનું છે? આમાં જોવાનું કેટલા કાર્બન છે, ત્રણ કાર્બન. જો આ ક્લોરિનનો આ કાર્બન નથી, ક્લોરિન છે, એને મિક્સ નહીં કરી દેતા, કાર્બન ત્રણ જ છે. તો મિત્રો ત્રણ કાર્બનનો મૂળ આલ્કેન યાદ કરો, પ્રોપેન, તો એને પ્રોપેન લખી નાખવા. આગળ ક્લોરિન છે એટલે ક્લોરો પૂર્વક, પછી બીજું શું? પહેલાં પૂર્વક અથવા પ્રત્યય યાદ કરવાનું. આમાં એકમાં જ પૂર્વક આવશે હેલોજનમાં, બાકી બધા પ્રત્યય આવશે. અને પછી એ કાર્બન કેટલા છે એ જોવાનું, એનો મૂળ આલ્કેન ગોતવાનું. મિથેન ઇથેન ને ત્રીજો પ્રોપેન, ત્રણ કાર્બન તો ક્લોરોપ્રોપેન, બ્રોમિન છે તો બ્રોમોપ્રોપેન, કશું જ નથી.
પહેલો ક્રિયા છે સમૂહ નામકરણ મારા ખ્યાલથી બધાને સમજાઈ ગયું હશે આવડી ગયું હશે એવી અપેક્ષા રાખું છું ચાલો હવે બીજો ક્રિયાશીલ સમૂહ આલ્કોહોલ પહેલાં તો આલ્કોહોલને પ્રત્યે ઓલ લાગશે અને આલ્કોહોલનું સૂત્ર OH આલ્કોહોલનું સૂત્ર શું છે OH મેં તમને આનું બીજું નામ પણ કહ્યું હતું અને પાછો લખી દઉં છું આનું બીજું નામ હાઇડ્રોક્સી સમૂહ છે શું છે હાઇડ્રોક્સી સમૂહ છે દરેકના નામને અંતે શું પ્રત્યય લાગશે ઓલ પ્રત્યય લાગશે મિથેનમાં એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરી અને OH જોડાઈ જશે ને એટલે મિથેન ઓલ જેને આપણે કહીશું મિથેનોલ બ્યુટેનના એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને ઓલ લાગશે ને એટલે બ્યુટેન ઓલ બ્યુટેનોલ પ્રોપેનના એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને OH લાગશે ને એટલે પ્રોપેન વત્તા ઓલ પ્રોપેનોલ ચાલો એ સંયોજન તમને નીચે આપ્યું છે ચાલો પ્રોપેનના કેટલા કાર્બન હોય ત્રણ કાર્બન એટલે પહેલાં ત્રણ કાર્બન જોઈ લ્યો છે વ્યવસ્થિતાની અંદર આ ત્રણ કાર્બન છે કદાચ ન દેખાતું હોય તો બુકમાં જોજો વ્યવસ્થિત અને એને લાગ્યો હું લાગ્યો OH OH એટલે હાઇડ્રોક્સી સમૂહ ઓલ પ્રત્યે લાગશે પ્રોપેન વત્તા ઓલ એટલે પ્રોપેનોલ એનું નામ કાંઈ નથી પહેલાં જોવાનું ક્રિયાશીલ સમૂહ કયો છે તો કે OH હું પ્રત્યે લાગે તો કે ઓલ બીજું જોવાનું મૂળ કાર્બન કેટલા છે ત્રણ ત્રણ કાર્બનવાળો આલ્કેન કયો તો પ્રોપેન હવે તમારે શું કરવાનું છે તમારે મિથેન ઇથેન પ્રોપેન બ્યુટેન પેન્ટેન હેક્ઝેન સુધી છ જ કાર્બન સુધી આપણા કોર્સમાં છે એના બધાના આલ્કોહોલના બંધારણીય સૂત્રો લખવાના છે અત્યારે કદાચ ના સમજાતા હોય તો હું તમને અલગ મુદ્દા તરીકે આલ્કોહોલ આલ્ડિહાઇડ કિટોન અને કાર્બોક્સિલિક એસિડમાં શીખવાડીશ એક એક બબે શીખવાડીશ અને પછી પ્રમાણે આગળ ડ્રો કરતા જઈશું અત્યારે આપણે આલ્કોહોલ પૂરું કરી અને ત્યાર પછીના ક્રિયાશીલ સમૂહ તરફ આગળ વધીશું આલ્ડિહાઇડ તો મેં સમજાવ્યું હતું તમને આલ્ડિહાઇડમાં આલ પ્રત્યે લાગશે શું લાગશે આલ તો આપણે પ્રોપેનનો આલ્ડિહાઇડ લખવો છે તો પ્રોપેનના ત્રણ કાર્બન છે મિત્રો ત્રણ કાર્બનમાં ત્રીજો કાર્બન છે ત્યાં આપણે આલ્ડિહાઇડના ક્રિયાશીલ સમૂહનું સૂત્ર તમને સમજાવેલું હતું આલ્ડિહાઇડના ક્રિયાશીલ સમૂહનું સૂત્ર સી દ્વિબંધ ઓ અને H છે H છે હવે આ એક કાર્બન તો મિત્રો આવી ગયો આપણે પ્રોપેનવાળું બનાવવું છે તો આની સાથે બે કાર્બન જોડી દીધા આની સાથે કાર્બનની સંયોજકતા પૂરું કરવા માટે હાઇડ્રોજન જોડી દીધા અહીંયા કદાચ ન સમજાતું હોય તો આ હાઇડ્રોજન જોડી દીધા આ હાઇડ્રોજન અહીંયા જોડી દીધો અહીંયા બે કાર્બન આ બે બંધ તો છે જ કાર્બનના અહીંયા તો અહીંયા એક હાઇડ્રોજન અહીંયા છોડી દો ત્રણ અને એક હાઇડ્રોજન અહીંયા છોડી દો આ થઈ ગયું પ્રોપેનાલ પ્રોપેનને આલ પ્રત્યય લાગ્યો આનું અણુસૂત્ર મિત્રો વિચારી રાખજો હું તમને આની આલ્ડિહાઇડની ટૂંક નોંધની અંદર આ બધી જ બાબતો સમજાવવાનો છું અત્યારે ખાલી પ્રોપેન ઉપરથી બનેલું છે એનું મેઇન વસ્તુ એ જો કે એના ક્રિયાશીલ સમૂહનું સૂત્ર CHO આવ્યું છે એ જુઓ હાલ પ્રોપેન પછી લાગશે આલ્ડિહાઇડ પછી કિટોન કિટોનમાં ઓન પ્રત્યય લાગશે શું લાગશે ઓન તમારે જોવાનું છે કે ત્રણ કાર્બન છે તો કે હા છે પછી એનો ક્રિયાશીલ સમૂહનું સૂત્ર બરાબર આવું હતું મેં તમને દોરીને કીધું હતું કે એક કાર્બનની સાથે ઓક્સિજન દ્વિબંધથી જોડાયેલો હશે કાર્બનની સાથે ઓક્સિજન જ્યારે દ્વિબંધથી જોડાયેલો હશે ત્યારે એક કિટોન કહેવાશે એની બંને બાજુએ હાઇડ્રોજનની શૃંખલા જોડાયેલી હશે ત્રણ કાર્બન છે માટે એને પ્રોપેન અને એને ઓન પ્રત્યય લાગ્યો પ્રોપેનોન પ્રોપેન પ્લસ ઓન એટલે પ્રોપેનોન થઈ ગયું હવે એક સૂચના જો ક્રિયાશીલ સમૂહનું નામ પ્રત્યયને આધારે આપવામાં આવે આની હું ટૂંકનોંધમાં સમાવેશ કરી દે મિત્રો આ મુદ્દાની ઉપાધિ નહીં કરતા હું આજે આલ્ડિહાઇડ કિટોનની ટૂંકનોંધ આવશે ને એમાં હું આ મુદ્દો સમાવેશ કરી દે પણ અત્યારે ખાલી સમજાવી દઉં છું
जो क्रियाशील समूह नाम एना प्रत्यय ने आधार आ बदाय प्रत्यय ओन ने आल ने ओल ने बदाय प्रत्यय तो क्रियाशील समूह प्रत्यय ए ई आई ओ यू जेवा स्वर थी शुरू थत अहो प्रोपेन बराबर तो एन तो एनो जो प्रत्यय है प्रोपेन वत्ता ओ एनी बराबर एनो प्रत्यय ए ई आई ओ यू जेवा स्वर थी शुरू थत ई थी शुरू थो तो ई दूर कर योग्य प्रत्यय लगाने नाम आपवामां आवे छे प्रोपेन प्लस आ वन वाँचो मित्रों आने ओन वाँचवा हूँ वाँचवा ओन बराबर तो प्रोपेन प्लस ओन प्रोपेन ओन प्रोपेन प्लस ओन जैस मेरी बात हजी ना समझाती तो जो आम लखी दो तमने ख्याल आए प्रो वत्ता एन आम आ शू तो कि आ प्रोपेन आतु ये शू तो प्रोपेन हवे स्वर थी शुरू थे जो आ ए थी शुरू थे अनो प्रत्यय जो कोई क्रियाशील समूह नाम नो प्रत्यय ने आधार आपवामां ए ई आई ओ यू जेवा स्वर थी प्रत्यय शुरू थत हो आ एन नो अ प्रत्यय अ थी शुरू थाय तो शू करवानुं छे तो एनो ई दूर कर नाखो अहीं जो आ ई काढ नाखो ई काढी अने योग्य प्रत्यय लखो ओन लखो तो प्रोप एन काट नाखो बराबर तो प्रोपेन बनी गयु तू प्रोपेन आ बनी गयु तू पर एने ओन जोड़ी दियो प्रोपेन प्लस ओन तो हूँ बनी गयु प्रोपेन ओन प्रोपेन ओन प्रोपेन प्लस ओन एट प्रोपेन ओन आ एक मुद्दो है आनी डिटेल समझूती हूँ पची आपीश हाल हम त्यार पछी ने क्रियाशील समूह की चर्चा कर लीए कार्बोक्सिलिक एसिड जेना नाम ने अंते ओइक एसिड प्रत्यय लागशे आल्डिहाइड में आल तो प्रोपेनाल कीटोन में ओन तो प्रोपेनोन कार्बोक्सिलिक एसिड में ओइक एसिड जो मन मिथेन तो मिथेन काट नाखो ओइक एसिड लगाड़ो मिथेनोइक एसिड इथेन ओइक एसिड लगाड़ो इथेनोइक एसिड प्रोपेन ओइक एसिड प्रोपेनोइक एसिड आ प्रोपेनोइक एसिड त्रण कार्बन आ एनु क्रियाशील समूह सूत्र कार्बोक्सिलिक एसिड नु क्रियाशील समूह सूत्र मैं तमने कीधु तू सी द्विबंध ओ ने ओ एच सी डबल ओ एच मैं तमने आवु समझायु तू सी डबल ओ एच तो आ प्रोपेनोइक एसिड छे तो आ कार्बोक्सिलिक एसिड क्रियाशील समूह पूरू थाय आल्किन अने आल्काइन तमे सीखी गया छो आल्किन में एन प्रत्यय लागे कार्बन कार्बन वच्चे द्विबंध आल्काइन में आयन प्रत्यय लागे कार्बन कार्बन वच्चे त्रिबंध आयन प्रत्यय लागे कार्बन कार्बन वच्चे त्रिबंध तो हवे नीचे नो एक मुद्दो छे जो कार्बन श्रृंखला असंतृप्त होय असंतृप्त एटले द्विबंध अथवा तो त्रिबंध धरावती होय तो एना नामना अंतिम एन ने कोष्टक में दर्शाव्या प्रमाणे इन अथवा आयन द्वारा विस्थापित कराय दाखला तरीके त्रण कार्बन की श्रृंखला होय प्रोप एन होय तो प्रत्ये इन लगाड़ो प्रोपिन बराबर अने जो त्रिबंध धरावतो होय तो प्रोप आयन आयन प्रत्ये लगाड़ो प्रोपाइन प्रोपिन प्रोपाइन छता पण मित्रों आनी टूक नोंध साथे बधानी टूक नोंध साथे आल्केन आल्किन आल्काइन टूक नोंध तमे सीखी गया छो बराबर आल्कोहोल आल्डिहाइड अने कीटोन टूक नोंध साथे आ मुद्दो एना क्रियाशील समूह सूत्र ने नाम साथे हूँ व्यवस्थित समझावीश आज छेल्लो मुद्दो भणी लईए बंधारणीय समघटको तो जे कार्बनिक संयोजनोना अणुसूत्रो समान होय बंधारणीय सूत्र जुदा होय एने समघटको कहेवाय आण्विक सूत्रों सामन हो बंधारणीय सूत्रों भिन्न हो संयोजनों ने बंधारणीय समघटकों कहे दाखला तरीके ब्यूटेन तो यह सूत्र हो सी फोर एच टेन तो मित्रों तमे सी फोर एच टेन ब्यूटेन ने केम लखशो एक बार जो जी आ लिखू चार कार्बन और मैं तमने गणाव्या था दस हाइड्रोजन चार नीचे चार ऊपर चार ने चार आठ अने आ बे दस हाइड्रोजन एम अणुसूत्र सी फोर एच टेन अने एनु बंधारण पण हूँ थयुं चार कार्बन ने दस हाइड्रोजन पण आ सिवाय ब्यूटेन नु बंधारणीय सूत्र बीजी रीते लखी शकाय खरा हाँ बंधारणीय सूत्र भिन्न रीते लखी शकाय
એનો સમઘટક. મિત્રો પહેલાં કહી દઉં, આજે લખેલું છે એને નોર્મલ બ્યુટેન કહેવાશે. નીચે લખી લેજો આને શું કહેવાશે, નોર્મલ બ્યુટેન. સરળ શાખામાં હોય ને એને નોર્મલ બ્યુટેન કહેવાય. લખી લેવાનું છે. હાલો આ જ અણુસૂત્રમાં આનું બંધારણ બીજી રીતે ડ્રો કરેલું હું તમને બતાવું. બરાબર કે ત્રણ કાર્બન એક લાઇનમાં જોડેલા છે, ચોથો કાર્બન આ ઉપાડી લીધો અને શાખામાં લઈ લીધો નીચે, અને એની આજુબાજુમાં હાઇડ્રોજન જોડ્યા. તો જાદુગરની વાત એ છે કે એનું અણુસૂત્ર તો પણ C4H10 જ થવાનું છે. અહીંયા તમે ગણો, ચાર કાર્બન છે છે એ તો દેખાય. ચાલો હાઇડ્રોજન ગણતા જાઓ, 1 2 3 4 5 6 7 8 9 અને 10 હાઇડ્રોજન. એક હાઇડ્રોજનને કાપીને નીચે લઈ લીધો તો પણ 10 હાઇડ્રોજન થયા. ચાર કાર્બન લાઇનમાં થયા, ત્રણ કાર્બન લાઇનમાં થયા, એક કાર્બન નીચે થયા. અને કહેવાય આઈસોબ્યુટેન, બાજુમાં લખી લેજો શું કહેવાય, આઈસો. આઈસો એટલે શાખાયુક્ત, અને બ્યુટેન તો છે જ, ચાર કાર્બન છે એટલે આઈસોબ્યુટેન કહેવાય છે. આ એનો સમઘટક છે. સમઘટક એટલે શું, આણ્વીય સૂત્ર સમાન. આનું અણુસૂત્ર C4H10, આનું C4H10, પણ બેના બંધારણ જુદા. આ સરળ શૃંખલા છે, આ ઉપશૃંખલા છે, એટલે એને સમઘટક કહે. હા મિત્રો, હું એક હોમવર્ક આપવાનું છું, હોમવર્કમાં તમને આઈડિયા આપી દઈશ, બાકીનું કામ તમારે કરવાનું છે. ચલો હવે બ્યુટેન પછી હાઇડ્રોકાર્બન છે, એક નામ તમને આપું છું. બ્યુટેન પછીનો હાઇડ્રોકાર્બન છે પેન્ટેન. શું છે, પેન્ટેન. એનું અણુસૂત્ર છે C5H12, એ બધાને ખબર હશે. પાંચ કાર્બન ને 12 હાઇડ્રોજન. હવે આના સમઘટકો દોરવાના છે તમારે. આના સમઘટકો કેટલા સમઘટકો થશે, ત્રણ થશે. હવે કેમ ત્રણ થશે એની સમજૂતી હું તમને અત્યારે આપું છું, એ જોઈ લેજો. તમારે શું કરવાનું, એક પહેલો સમઘટક પાંચ કાર્બનને એક હરોળમાં દોરવાના, જોઈ ને. એની આજુબાજુમાં બધે જ મેં જ્યાં લીટા કર્યા છે ત્યાં બધે જ હાઇડ્રોજન તમારી જાતે તમજોડી દેજો. જોજો, પાંચ કાર્બન થાય ને 12 જ હાઇડ્રોજન થશે. પાંચ નીચે હાઇડ્રોજન, પાંચ ઉપર 10, ને બે બાજુમાં એટલે 12 થઈ ગયા. એ તો તમને સમજાઈ ગયું. હે, હવે આપણે બીજો પેન્ટેન દોરવો છે. તો પાંચ કાર્બનને બદલે ચાર જ કાર્બન લાઇનમાં દોરો. એક કાર્બનને નીચે ઉતારી દો, એની આજુબાજુમાં હું જ્યાં લીટા કરું છું ત્યાં હાઇડ્રોજન જોડી દો. મિત્રો, આ એક નવો સમઘટક મળશે. પાંચ કાર્બન ને 12 જ હાઇડ્રોજન થશે. મેં હાઇડ્રોજન નથી જોડ્યા, એ કામ તમારી ઉપર રાખું છું. આને કહેવાશે આઈસોપેન્ટેન, આઈએસઓપેન્ટેન. શું કહેવાશે, આઈસોપેન્ટેન કહેવાશે, શાખાયુક્ત પેન્ટેન. આ ઉપરનો પેન્ટેન છે એ નોર્મલ પેન્ટેન છે, નોર્મલ. નીચેનો પેન્ટેન દોરેલો આઈસોપેન્ટેન દોરેલો છે. હવે બાળકો, તમને એમ થાય કે હજુ આનો ત્રીજો સમઘટક કયો મળે છે એ અમારે શીખવું છે, તો ત્રીજો સમઘટક કહી દઉં. આપણે પાંચ કાર્બન ટોટલ છે, ત્રણ લાઇનમાં, બે ઉપર નીચે, ત્રણ ને બે 5, આજુબાજુમાં લીટા કરું છું, ત્યાં હાઇડ્રોજન જોડી દેજો, 12 જ થાય. જોજો, 3 × 4 12 જ થશે. તો આને કહેવાય નિયોપેન્ટેન. શું કહેવાય, નિયોપેન્ટેન. આ એક પ્રશ્ન તમને પ્રશ્નોત્તરમાં આપેલો છે કે પેન્ટેનના સમઘટકો દોરો. આ મેં ત્રણ દોરી દીધા, મેં ખાલી હાઇડ્રોજન નથી મૂક્યા, એ તમારે કામ કરવાનું છે. હાઇડ્રોજન મૂકી અને કામ ફિનિશ કરવાનું છે. અને સમઘટકો કહેવાય. હજુ તમને આ લેસન ઉપરાંત હજુ એક કહી દઉં, ચાલો, એ ચેલેન્જ પણ છે અને એ તમારી બુદ્ધિથી થતું કામ તમારી જાતે પાર પાડવાનું છે. ન આવડે તો મને પૂછજો. હેક્ઝેનનું સૂત્ર છે, શું છે, C6H14. છ કાર્બન છે, તો એના સમઘટકો કેટલા મળશે ખબર, પાંચ સમઘટકો મળવાના છે. તો તમારે ડ્રો કરવાના કે પાંચ કઈ રીતે બનશે. તમને કદાચ નહીં સમજાય એવું મળશે. હેક્ઝેનના પાંચ સમઘટકો મળવાના છે. કેમ મળશે એ તમારે ગણવાનું છે, ટ્રાય કરવાની છે. નહીં સમજાય તો હું સમજાવીશ, મને પૂછવાનું છે.
तो मित्रों आ समघटको साथे थोड़ुक लेसन एक्जेम नो तमारे करवानो, आ समघटको साथे आपणे आजनो आ वीडियो पूरो करीए छीए।